नमस्कार। एलएन के कॉलेज ऑफ एजुकेशन सिटी पाटन माननीय प्राचार्य श्री डॉक्टर एस पी शर्मा मैम, आदरणीय गुरुवर जयत पंचोली सर अने तमाम केटलाकना माइक अनम्यूट करवानी। हाँ, बधाए माइक अत्यारे म्यूट राखजो। आज अपना पटांगण में गुरु पूर्णिमा अने सेम थ्री में जे मित्रों प्रवेश लई रहा है एमनो प्रवेशोत्सव अने गुरु पूर्णिमा की ऑनलाइन उजवणी, एमा आप सर्वे जोड़ाया छो। आप सर्वेनू हूँ डॉक्टर गिरीश के चौहान अने मारा साथी मित्र मोनिश भाई डी पटेल, राहुल पटेल, अमे सर्वे आप सर्वे नु हार्दिक स्वागत करीए छीए। गुरु पूर्णिमा अने सेम थ्री ना तालीमार्थीओनो प्रवेश बहुज शुभक समन्वय आजे थई रह्यो छे। गुरुना आशीर्वाद थी प्रत्येक विद्यार्थीनु हित, प्रत्येक विद्यार्थीनु जीवन कल्याण एमा जोड़ायेलू होय छे। कमेंट आवे छे? हाँ, अवाज धीमो। ओके, अवाज वधारो। ओके, हाँ, अवाज वधार, अवाज। ओके, फरी एक वक्त आप सर्वे ने आप तो पछी आप मास्क काटा। फरी एक वक्त आप सर्वे ने आ गुरु पूर्णिमा उत्सव अने सेम थ्री ना प्रशिक्षणार्थीओना प्रवेश उत्सव दरमियान आवकारू छू। प्रत्येक कार्यक्रमनी आपणे शुभ शुरुआत आपणी भारतीय संस्कृति प्रमाणे प्रार्थनाथी करता होईए छीए। આજે આપણો આ કાર્યક્રમ પણ આપણે પ્રાર્થનાથી જ કરીશું। પ્રાર્થનામાં સેમ ફોરના પ્રશિક્ષણાર્થીઓ ન્યાય પૂનમબેન અને એમની ટીમને વિનંતી કરીએ કે પોતાને અનમ્યુટ કરી અને પ્રાર્થનાની રજૂઆત કરે। પૂનમબેન અને એમના સાથી મિત્રો, હેલો। હા સર્વેને સૌ પ્રથમ તો હેપી ગુરુ પૂર્ણિમા। વૈશાલીબેન, પ્રિયંકાબેન, હલો, વૈશાલીબેન, પ્રિયંકાબેન, ઓકે, જોડાયેલા છે એ પ્રિયંકાબેનને અનમ્યુટ કરજો સર। હા હા, કર્યું મેં। ઓકે ઓકે, હા હા, ઓકે, સ્ટાર્ટ કરીએ તો પછી બરાબર। ઓકે, શરૂ કરો। યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્ર या वीणा वरदंड मंडित करा, या श्वेत पद्मासना, या ब्रह्मा च्युत शंकरं प्रभुति भी देवै सदा वंदिता, सा मां पात
तू सरस्वती भगवती निशेष जाहिड़ाल्पहा गुरुर् ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरु साक्षात् तस्मै श्री गुरवे नमः तस्मै श्री गुरवे नमः गुरु मात पिता गुरु बंधु सखा गुरु मात पिता गुरु बंधु सखा तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम प्रियतम हो तुम्ही प्राणनाथ तुम्ही प्रियतम हो तुम्हें प्राणनाथ तुम्हें तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम गुरु मात पिता गुरु बंधु सखा गुरु मात पिता गुरु बंधु सखा तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम तुम्हें भक्ति हो तुम्हें शक्ति हो तुम्हें भक्ति हो तुम्हें शक्ति हो तुम्हें मुक्ति हो मेरे शंभु शिवा गुरु मात पिता गुरु बंधु सखा गुरु मात पिता गुरु बंधु सखा तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम तुम्ही प्रेरणा तुम्ही करुणा हो तुम्ही प्रेरणा तुम्ही करुणा हो तुम्ही मोक्ष हो मेरे शंभु शिवा प्रियतम हो तुम्ही हृदयनाथ तुम्ही प्रियतम हो तुम्ही हृदयनाथ तुम्ही तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम गुरु मात पिता गुरु बंधु सखा गुरु मात पिता गुरु बंधु सखा तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम तेरे चरणों में स्वामी कोटि प्रणाम तेरे चरणों में स्वामी मेरे कोटि प्रणाम खूब सुंदर पूनम बेन अने एमनी टीमे प्रार्थनानी खूब सरस रजूआत करी आप जयरे जे प्रतिभागीओ जे आमा भाग लई रहा है ये जयरे पोतानी रजूआत करता हो त्यारे तमारो वीडियो
ઓન રાખજો, જેથી કરીને અહીંયા આ આપણા કાર્યક્રમનું સરસ રેકોર્ડિંગ કરવાનું છે. એ રેકોર્ડિંગ પણ આપણે તમારા ફોટો સાથે થઈ શકે, જે અહીંયા જે રજૂઆત કરવાના છે એના માટે આ સૂચના છે. બીજા તાલીમાર્થીઓ માટે રજૂઆત જે સૂચના એ છે કે જ્યારે અવાજ ના આવતો હોય તો તમે હાથ ઊંચો કરી શકો અથવા તો કાનનો ઇશારો કરીને એ બતાવી શકો છો. ખૂબ સરસ, ફરી વખત પૂનમબેન અને એમની ટીમને અભિનંદન. હવે ગુરુ પૂર્ણિમાનો આપણે સરસ ઉત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે ગુરુ વંદના કર્યા સિવાય કેમ ચાલે? તો સેમ ફોરમાંથી રોલ નંબર 64 પરમાર પ્રિયંકાબેનને આપણે રજૂઆત કરીએ કે ગુરુ વંદના ના સંદર્ભે પોતાની રજૂઆત કરે. પરમાર પ્રિયંકાબેન, હા પરમાર પ્રિયંકાબેન, તમારો વેબકેમ ઓન કરો, હા શક્ય હોય તો. હા ગોવિંદભાઈ છે, ગોવિંદ, હા ઓકે સરસ. પ્રિયંકાબેન તમે દેખાઈ રહ્યા છો, તમે રજૂઆત શરૂ કરો. सारे तीर्थ धाम आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में, सारे तीर्थ धाम आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में, हृदय में माँ गौरी लक्ष्मी कंठ शारदा माता है, हृदय में माँ गौरी लक्ष्मी कंठ शारदा माता है, जो भी मुख से वचन कहे वो वचन सिद्ध हो जाता है, जो भी मुख से वचन कहे वो वचन सिद्ध हो जाता है, हे गुरु ब्रह्मा है गुरु विष्णु है शंकर भगवान आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में, सारे तीर्थ धाम आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में, निर्बल को बलवान बना दो मूर्ख को गुणवान प्रभु, निर्बल को बलवान बना दो मूर्ख को गुणवान प्रभु, देव कमल और बंसी को भी ज्ञान का दो वरदान प्रभु, देव कमल और बंसी को भी ज्ञान का दो वरदान प्रभु, हे महादानी हे महागानी रहूं मैं शुभ शाम आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में, सारे तीर्थ धाम आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में, थैंक यू सर. खूब सरस प्रियंकाबेन, તમે ગુરુના ચરણોમાં વંદન કરી અને આપનો ભાવ પ્રસ્તુત કર્યો છે. આપનું શુભ થાવ, આપનું શ્રેય થાવ, આપનું હિત થાવ, એ જ ભાવના પ્રત્યેક ગુરુજનના હૈયે વસેલી હોય છે. વિદ્યાર્થીનું હિત એ જ ગુરુજનોનું પરમ લક્ષ્ય હોય છે. હવે કાર્યક્રમને આગળ વધારતા LNK કોલેજ ઓફ એજ્યુકેશન એનો એક ધ્યેય મંત્ર છે, ક્લીન કેમ્પસ, ગ્રીન કેમ્પસ અને વાઈફાઈ કેમ્પસ. તો આવો જ સરસ મજાનો કાર્યક્રમ આપણી કોલેજમાં આપણે કરતા આવ્યા હોઈએ છીએ. ચાલુ સાલે પણ આપણે વૃક્ષારોપણ અને
હરિયાળી કોલેજમાં બની રહે એના માટેના સતત પ્રયત્નો માન્ય આપણા પ્રિન્સિપાલ અને ગુરુ ડૉક્ટર શર્મા મેમના માર્ગદર્શન હેઠળ આપણે કરીએ છીએ. તો એ વૃક્ષારોપણની ક્લિપનું નિદર્શન આપણે બધાએ કરીશું, જોઈશું. હું મૌનિશભાઈને વિનંતી કરું કે હા મૌનિશભાઈને પ્રત્યેકને સૂચના છે કે પોતાના હેન્ડસેટ હા હેન્ડસેટ મ્યુટ રાખજો. મોનીશભાઈને વિનંતી કરું કે ક્લિપનું નિદર્શન કરાવે. વિડીયો મને હા સ્ક્રીનશોટ લઈ લઉં. ખૂબ સરસ. આ તો આપણી કોલેજમાં આજે મેમના શુભ હસ્તે આપણે વૃક્ષારોપણ અને સતત હરિયાળીની ચિંતા આપણે કરીએ છીએ. આપણા કેમ્પસની હરિયાળી રહે અને એવી જ રીતે પ્રત્યેકની જીવનમાં હરિયાળી રહે એના માટેનો એક શુભ આશય, શુભ વિચારથી આપણે વૃક્ષારોપણની ક્લિપ જોઈ. હવે પછી સેમ ટુ માંથી જે સેમ થ્રીમાં પ્રવેશ લઈ રહ્યા છીએ, આજનો શુભ દિવસ અગાઉ વાત કરીએ પ્રમાણે એમનો
આવનારું વર્ષ એમની કારકિર્દી માટે ખૂબ અગત્યનું, ખૂબ શ્રેયકર નીવડે એના માટે એમનો આવકાર એ પણ જરૂરી છે. કારણ કે કોઈ પણ વ્યક્તિને આપણે જ્યારે આવકાર આપીએ છીએ અને બેસ્ટ વિશિષ હંમેશા પ્રત્યેકને કામ લાગતી હોય છે, એની દરેકને જરૂર હોય છે. તો એના માટે સેમ ફોરમાંથી આ પૂનમબેનને આપણે વિનંતી કરીએ કે સેમ થ્રીમાં જે આપણા મિત્રો પ્રવેશ લઈ રહ્યા છે એમને આવકાર આપે. અત્રે ઉપસ્થિત આપણી કોલેજના આદરણીય આચાર્ય મેડમ શ્રી ડોક્ટર એસપી શર્મા મેમ, અધ્યાપકગણ તેમજ સેમ ટુમાંથી સેમ થ્રીમાં પ્રવેશ મેળવનાર પ્રશિક્ષણાર્થી મિત્રો તથા મારા સહાધ્યાયી મિત્રો, આપ સર્વેને નાઈ પૂનમના નમસ્કાર. આજે તારીખ 5/7/2020 ને રવિવારના રોજ ગુરુ પૂર્ણિમાના આ શુભ પ્રસંગે આપણી નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત એલએનકે કોલેજ ઓફ એજ્યુકેશન સીટીઈ પાટણ દ્વારા ઇન્ટરનેટના માધ્યમ થકી આદરણીય મેડમશ્રીના માર્ગદર્શન હેઠળ તેમજ અધ્યાપક શ્રીઓના સલાહ સૂચન દ્વારા ગુરુ પૂર્ણિમાના આ શુભ પ્રસંગની સાથે સાથે સેમ થ્રીના વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલું છે. તો હું આ શુભ પ્રસંગે આપણી કોલેજના સમસ્ત પરિવાર તરફથી સેમ થ્રીના વિદ્યાર્થીઓને હૃદયપૂર્વક આવકારું છું. તેમજ ગુરુ પૂર્ણિમાના આ શુભ દિને તેઓ વિદ્યાની દેવી માં સરસ્વતીના આશીર્વાદની સાથે સાથે પૂજનીય એવા ડોક્ટર એસપી શર્મા મેડમ તેમજ સમસ્ત ગુરુજનોના આશીર્વાદ પ્રાપ્ત કરીને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ઉચ્ચ પ્રકારનું પરિણામ મેળવીને એક આદર્શ શિક્ષક બને એવી શુભકામનાઓ તેમને આજ રોજ પાઠવું છું. વધારે સમય નહીં લેતા મારી વાણીને અહીં વિરામ આપું છું. થેન્ક યુ. થેન્ક યુ. સેમ થ્રીમાં જે મિત્રો આવે છે એમનો આવકાર કાર્યક્રમ આપણે આગળ વધારતા ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે પ્રાસંગિક ઉદબોધન માટે સેમ થ્રીમાંથી રોલ નંબર 32 રાવત જલ્પાબેનને વિનંતી કરીએ કે ગુરુ પૂર્ણિમા નિમિત્તે પોતાની વાણી રજૂ કરે. રાવત જલ્પાબેન, હા શક્ય હોય તો જલ્પાબેન તમારો વિડીયો ઓન રાખજો જેથી કરીને રેકોર્ડ કરી શકીએ. હેલો એવરીવન, ફર્સ્ટ ઓફ ઓલ વેરી ગુડ મોર્નિંગ ટુ ઓલ ઓફ યુ. કેસે કરું મેં અપની બાત શુરુ, પ્રણામ કરું મેં આપકો ગુરુ. દિયા જ્ઞાન કા ભંડાર હમે, કિયા ભવિષ્ય કે લિયે તૈયાર હમે. હે આભારી ઉન ગુરુઓ કે હમ, જો કિયા કૃતજ્ઞ અપાર હમે. આદરણીય પ્રિન્સિપાલ ડોક્ટર એસપી શર્મા મેમ, તમામ પ્રાધ્યાપકગણ તથા પ્રશિક્ષણાર્થી મિત્રો, આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. મનુષ્ય જીવનમાં શિક્ષણ એ શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે શિક્ષણથી જ સર્વ પ્રકારે ઉન્નતિ થાય છે. શિક્ષણથી આધ્યાત્મ અને આધ્યાત્મથી પરમપદની પ્રાપ્તિ થાય છે. મનુષ્યને શિક્ષિત કરે, સંસ્કાર કેળવે, અન્ય પ્રાણીઓની જીવનશૈલીથી જુદો પાડે. કુદરતે આપેલી ત્રણ અદ્ભુત ભેટ વિચાર શક્તિ, ભાષા શક્તિ અને સર્જન શક્તિનો પરિચય કરાવે તે શિક્ષણ, અને તે તમામ પર પ્રભુત્વ પ્રાપ્ત કરાવે તે શિક્ષક. જીવનમાં દરેક વસ્તુનો વિકાસ સાધવા માટે ગુરુની આવશ્યકતા રહેલી છે. ગુરુ એક એવા પારસમણી છે કે જેના સ્પર્શ માત્રથી શિષ્યનું જીવન સુવર્ણમય બની જાય છે. ચાણક્યએ એક સામાન્ય માણસને પ્રશિક્ષિત કરીને સમ્રાટ ચંદ્રગુપ્ત બનાવી દીધો. અર્જુન, રામ, શિવાજી જેવા મહાન વીરોની પ્રગતિ પાછળ તેમના ગુરુનો જ ફાળો રહેલો છે. આવા તો ઇતિહાસમાં અનેક દ્રષ્ટાંતો સુવર્ણ અક્ષરે લખાયેલા જોવા મળે છે. આજથી 5000 વર્ષ પૂર્વે જ્ઞાનસાગર એવા સમર્થ અને સત્યદર્શી ગુરુ મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો. વેદો, શ્રીમદ ભાગવત, 18 પુરાણો અને મહાભારતના રચયિતા એવા મહર્ષિ વેદવ્યાસની જન્મતિથિ એટલે જ અષાઢી પૂર્ણિમા.
અને તેને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવીએ છીએ. મહર્ષિ વેદવ્યાસની જન્મતિથિ હોવાથી તેને આપણે વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખીએ છીએ. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત બ્રહ્મા, તસ્મય શ્રી ગુરુવે નમઃ. ગુરુને બ્રહ્મા કહીએ છીએ કારણ કે તે આપણને નવું જીવન આપે છે. ગુરુને વિષ્ણુ કહીએ છીએ કારણ કે તે શિષ્યનું રક્ષણ કરે છે. ગુરુને મહેશ પણ કહેવામાં આવે છે કારણ કે તે શિષ્યના દરેક દોષોનો સંહાર કરે છે. ગુરુ એ માત્ર બે અક્ષરનો શબ્દ નથી, પરંતુ તે એક મંત્ર છે. ગુરુ શબ્દમાં ગુનો અર્થ અંધકાર કે અજ્ઞાન તથા ઋણો અર્થ પ્રકાશ કે જ્ઞાન થાય છે. એટલે કે અજ્ઞાન રૂપી અંધકારમાંથી જ્ઞાન રૂપી પ્રકાશ તરફ લઈ જનાર ગુરુત્વ, લઈ જવાનું ગુરુત્વ જેમનામાં છે તે જ છે ગુરુ. આજના સમયમાં આપણે ગુરુને ટીચર કહીએ છીએ. ટીચર એટલે જે ટીચ કરે તે. જો ટીચ શબ્દ ટોર્ચ પરથી આવે હોય તો ટોર્ચનું કામ અંધકારમાં પ્રકાશ ફેલાવવાનું છે. તેવી જ રીતે ટીચરનું કામ અંધકાર રૂપી અજ્ઞાનમાંથી પ્રકાશ ફેલાવી શિષ્યને રસ્તો બતાવવાનું છે. જો ગુરુ ન હોત તો શિષ્યનું અસ્તિત્વ જ ના હોત, અને જો શિષ્ય જ ના હોત તો આપણા દેશના ભવિષ્યનું શું થાત. એટલે જ કહેવાય છે કે ગુરુ એ જગતનો આધાર છે. અષાઢ માસમાં વરસાદ, પવનની આંધી અને ઘેરાયેલા વાદળના અંધકારમાં પૂર્ણિમાનો ચંદ્ર શીતળતાનો અનુભવ કરાવે તેમ ગુરુ શિષ્યના જીવનમાં સ્વયં પૂર્ણિમાનો પ્રકાશ બની છવાઈ જાય છે. હું શોધતી હતી સાગરને અને મને કિનારો મળી ગયો. તરવું હતું મારે અને મને શિક્ષણ રૂપી નાવ મળી ગઈ, અને એ નાવને ચલાવનાર ગુરુ મળી ગયા. તો આજના આ પાવન અવસર નિમિત્તે તમામ ગુરુજનોને મારા કોટી કોટી વંદન, ધન્યવાદ. જલ્પાબેન, ખૂબ સરસ. ગુરુ વગર શિષ્યનું અસ્તિત્વ એ કલ્પી ન શકાય. ગુરુનું સ્થાન એ રોડ જેવું છે કે પોતે એક જગ્યાએ સ્થિર રહે છે, પણ જેને એના ઉપરથી પસાર થાય છે એને પોતાની મંજિલ સુધી પહોંચાડે છે. આપના વિચારો ખૂબ પ્રશંસનીય છે. હવે ત્રિવેદી શિવાનીબેન, એ પણ પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કરવા માટે આવશે. શક્ય હોય તો શિવાનીબેન તમારો વિડીયો ઓન રાખજો, જેથી કરીને તમે દેખાઈ શકો અને રેકોર્ડિંગ આપણે કરી શકીએ. શિવાનીબેન, ગુડ મોર્નિંગ ઓલ ઓફ યુ. હા, આદરણીય આચાર્ય મેડમ. ઓકે, ફાઇન, શરૂ કરો. આદરણીય આચાર્ય મેડમ, અધ્યાપકગણ તેમજ પ્રશિક્ષણાર્થી મિત્રો, તમામને ગુરુ પૂર્ણિમાની શુભેચ્છાઓ. આજે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમાનું આપણા જીવનમાં ખૂબ મહત્વ છે, કારણ કે ગુરુજનોનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે. ધરતી કહેતી અંબર કહેતે બસ યહી તરાના, ગુરુ આપ હી વો પાવન નૂર હૈ જિનસે રોશન હુઆ જમાના. ગુરુ એ જ્ઞાનનો પર્યાય છે. ગુરુ એ શિષ્યના માર્ગના અંધકારને દૂર કરનાર દીપક છે. ગુરુ એ જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે. અષાઢ સુદ પૂનમના દિવસે મહાભારતના રચયિતા વેદવ્યાસનો જન્મદિવસ હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. આ દિવસે ગુરુજનોની પૂજા અર્ચના કરવામાં આવે છે. ગુરુ જ આપણને અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય છે. આપણા ગુરુ જ આપણને પ્રેરણા આપે છે અને આપણામાં વિશ્વાસ દાખવે છે. તેના કારણે જ આપણે જીવનમાં આગળ વધી શકીએ છીએ. ગુરુ વહી જો જીના શીખા દે, ગુરુ વહી જો જીના શીખા દે, આપકી આપસે પહેચાન કરા દે. ગુરુ એ જ છે જે આપણને જીવનમાં શું જરૂરી છે તે શીખવે છે, આપણને જીવનમાં આગળ વધવાનો માર્ગ બતાવે છે. તો ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના મહત્વ વિશેના મારા વિચારો અહીં વ્યક્ત કરું છું. સાચો માર્ગ બતાવે તે ગુરુ, સાચો માર્ગ બતાવે તે ગુરુ, ખોટા માર્ગે જતા રોકે તે ગુરુ, ગુણોનું સિંચન કરે તે ગુરુ, દુર્ગુણોને દૂર કરે તે ગુરુ, સાચા ખોટાનો ભેદ સમજાવે તે ગુરુ, ભવિષ્યનું ઘડતર કરે તે ગુરુ, જીવનનું મૂલ્ય સમજાવે તે ગુરુ, એવા જ મારા આદર્શ ગુરુઓને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે કોટી કોટી વંદન. એટ લાસ્ટ હું એ કહેવા માંગુ છું, અ ગુડ ટીચર ઇઝ લાઈક અ કેન્ડલ, ઇટ કન્ઝ્યુમ્સ ઇટસેલ્ફ ટુ લાઇટ ધ વે ફોર અધર્સ. ધન્યવાદ. ખૂબ સરસ. ગુરુ એ છે કે પોતાને આત્મ સાક્ષાત્કાર કરાવે. નાના બાળકની અંદર ચંદ્રગુપ્ત રહેલો છે, સમુદ્રગુપ્ત રહેલો છે. એ ચંદ્રગુપ્તને નાના બાળકમાં જોનાર ચાણક્યનું સ્વરૂપ એ ગુરુ છે.
आपना विचारों खूब अने धन्यवाद। हवे पछी गुरुना गुरु विषय गुरु महिमाना दोहा लईने न्यायी मायाबेन आवे छे। न्यायी मायाबेन तमारो सुप्रभात, आप सभी को मेरा नमस्कार। हाँ, गुरु पूर्णिमा के तमारो वीडियो ऑन राखजो जेथी करीने तमारो चेहरो जोई शकाय अने हाँ माइक फेस नी नजीक राखजो। मायाबेन शुरू करो। हाँ, सुप्रभात, आप सभी को मेरा नमस्कार एवं गुरु पूर्णिमा के दिन पर मेरी तरफ से आप सभी को ढेर सारी शुभकामनाएं। आज गुरु पूर्णिमा के दिन पर मैं कुछ कबीर जी के दोहे प्रस्तुत करने जा रही हूँ। गुरु गोविंद दो खड़े काके लागु पाए, बलिहारी गुरु आपने गोविंद दियो बताय, कबीरा गोविंद दियो बता। गुरु कुम्हार शीश कुंभ है, घड़ी घड़ी काढ़े खोट, अंतर हाथ सहार दे, बाहर बाहे चोट, कबीरा बाहर बाहे चोट। धन्यवाद। ओके, खूब सरस मायाबेन। गुरु गोविंद दो खड़े आपे खूब सरस रजूआत करी कबीरजीना दोहा। कबीरजीना दोहा थी तमे तमारू सरस सुंदर मजानी रजूआत करी। हवे आगळ कार्यक्रमने वधारता देसाई राहुलभाई एमनू टूंकू ઉદબોધન રજૂ કરશે। દેસાઈ રાહુલભાઈ તમારો વિડિયો ઓન રાખજો જેથી કરીને અહીંયા હેલો હેલો હા અવાજ આવે છે રાહુલ? હા સર, શરૂ કરો। પ્રથમ તો એલએનકે કોલેજ ઓફ એજ્યુકેશનના સમસ્ત પ્રાધ્યાપકો અને ડોક્ટર એસપી શર્મા મેડમ, આપ સર્વેને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છા અને સર્વેને મારા રાહુલ દેસાઈના કોટી કોટી વંદન। આ શુભ અવસરે મને 2 મિનિટ જે બોલવાનો મોકો આપ્યો છે તે માટે આપ સૌનો આભાર। હું શરૂ કરું છું તો, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મે શ્રી ગુરુવે નમઃ, તસ્મે શ્રી ગુરુવે નમઃ। આ શ્લોકમાં ગુરુનો મહિમા અનંત ગણાવવામાં આવ્યો છે। ગુરુનું સ્થાન સૌથી સર્વોચ્ચ તરીકે ગણવામાં આવ્યું છે, એટલા માટે જ કોઈ એક દોહામાં કહ્યું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ આપકી જિસને ગોવિંદ દિયો બતાય। આમાં કવિ કહે છે કે ગુરુ અને ગોવિંદ જયારે બંને પોતાના સમક્ષ હોય છે તો એ શિષ્ય મૂંઝવણમાં આવી જાય છે કે પ્રથમ કોના ચરણ સ્પર્શ કરું, તો ત્યારે તેને થાય છે કે ગુરુની બલિહારી ગોવિંદ કરતા પણ વધારે છે। કારણ કે ગુરુ હતા કે જેમને આપણને ગોવિંદ સાથે પરિચય કરાવ્યો હતો અને તેમના લીધે જ આપણે ભક્તિ ભક્તિ વિશે જાણ્યું હતું, એટલે ગુરુની બલિહારી ગોવિંદ કરતા વધારે છે। આ ઉપરાંત ગુરુ એ સર્વોચ્ચ સ્થાન ધરાવે છે। ગુરુ એક એવી ચિંગારી છે કે જે અંધકાર, જે અજ્ઞાન રૂપી અંધકાર માંથી આપણને જ્ઞાન રૂપી પ્રકાશ તરફ લઈ જાય છે અને આપણના જીવનને એક અમૂલ્ય રીતે ઘડતર કરે છે। એટલા માટે જ કોઈએ કહ્યું છે કે શિષ્ય ઘટ ગુરુ કુંભાર હે, ઘડત ઘડત ગાઢે ખોટ, શિષ્ય ઘટ ગુરુ કુંભાર હે, ઘડત ઘડત ગાઢે ખોટ, અંદર અંદર સહારા દી બહારી બહારી ચોટ। આ દુહામાં એમને જણાવવા માંગ્યું છે કે શિષ્ય એ ઘટ સમાન છે, એટલે કે ઘડા સમાન છે, અને ગુરુ એ કુંભાર છે। જેમ કુંભાર પોતાના ઘડાને માટીથી ઘડીને, તેને કાચી માટીમાંથી ઘડી, તેને સહારો આપી, અંદર અંદરથી સહારો આપીને ઠંડા શીતળ જળને માટે લાયક બનાવે છે, તે જ રીતે ગુરુ પણ વિદ્યાર્થીને પોતાની અમૂલ્ય જીવન માટે ભરતર ભરતર કરે છે અને તેને ઉત્તમ નાગરિક તરીકે અને એક મહાન પુરુષ તરીકેનું આદર્શ જીવન જીવતા શીખવે છે।
શીખવે છે. આ ઘણા ઉદાહરણ છે, જેમ કે શ્રી શિવાજી કે તેઓના ગુરુ પરમ, તેઓના ગુરુ રામદાસ, સ્વામી વિવેકાનંદ, તેઓના ગુરુ પરમહંસ, ભગવાન શ્રી રામ કે તેઓના ગુરુ વશિષ્ઠ. આ મહાન આ વ્યક્તિઓ પોતાના ગુરુના લીધે મહાન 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 જીવન જીવી ગયા છે અને તેઓએ પોતાની એક મહાન આગવી છાપ ઊભી કરી છે. છેલ્લે હું એટલું કહીશ કે જ્યારે એક કવિ માનસર નદીના કિનારે, માનસર નદીના કાંઠે જાય છે અને તે માનસરના અંચલાઓને જોઈને તે કહે છે કે હે માનસરોવરના અંચલાઓ, એ જોઈને કહે છે કે મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ, કણ ખૂટે કળિયુગમાં બુરા થશે હવાલ, કણ ખૂટે કળિયુગમાં બુરા થશે હવાલ. એવા કવિ કહે છે કે હે માનસરોવરના અંચલાઓ, તમે મોતી રૂપી ચારો ચરો છો અને આગળ કળિયુગ આવે છે. આ કળિયુગમાં તમને અનાજના દાણા પણ નહીં મળે તો તમને મોતી રૂપી તમારો ચારો ક્યાંથી મળશે. ત્યારે માનસરોવરના આંચલા કહે છે કે હે કવિ, આગળ દુષ્કાળ આવે છે અને અમને જો અમારા મોતી રૂપી ચારો નહીં મળે તો અમે કોઈ ગુરુને ગુરુવાણી સાંભળીશું અને તેની અમૃત સમી આ ગુરુવાણીને અમે અમારા મોતી ગુરુવાણીના શબ્દોને અમે ચારા તરીકે ઉપયોગ કરીશું, પરંતુ અમે મોતીનો ચારો તો લઈશું. એટલે જ કહેવામાં આવ્યું છે કે ગુરુનું સ્થાન સર્વોત્તમ છે. થેન્ક યુ એવરીવન. ખૂબ સરસ દેસાઈ રાહુલભાઈ, મહાન ગુરુઓનું સ્મરણ કર્યું અને સાચી વાત છે, ગુરુ એ માઇલસ્ટોન છે કે એનું એમનું ઋણ આપણે ક્યારેય અદા કરી શકતા નથી. આ જીવન તો શું પણ જન્મોજન્મ સુધી એમનું ઋણ, જે આપણા એક શિષ્ય ઉપર ગુરુનું ઋણ હોય છે, એ કાયમ માટે પથ્થરની લકીર જેવું હોય છે. એમને મહાન ગુરુઓને યાદ કર્યા. હા, હવે આપણી કોલેજના સનિષ્ઠ કાર્યકર જયપ્રકાશભાઈને પણ આ ગુરુ પ્રસંગે એમની વાત રજૂ કરવી છે, તો મેડમની સંમતિ આમાં મળશે એ અપેક્ષાએ જયપ્રકાશભાઈને આપણે વિનંતી કરીએ છીએ કે એમની વાત રજૂ કરે. જયપ્રકાશભાઈ, જયપ્રકાશભાઈ આપની રજૂઆત શરૂ કરો. હેલો. હા, મારો અવાજ આવી રહ્યો છે? આવી આવે છે. ઓકે, સ્ટાર્ટ. તમામ ગુરુજનોને મારા વંદન ગુરુ પૂર્ણિમા નિમિત્તે. આજે આ બધાએ જે વાત કરી એ બાબતમાં હું એટલું જ કહીશ કે બધાએ જે લખેલું, એક મારા જાત અનુભવની થોડી વાત કરવા માંગુ છું કે ગુરુ કેવા હોય છે. ગુરુનો જાત અનુભવ જે મને થયેલો છે એના વિશે ખાલી બે મિનિટ હું વાત કરીશ. કે હું આપણી કોલેજમાં જ્યારે આ બીએડ કોલેજમાં સર્વિસ કરતો હતો ત્યારે શર્મા મેમને મારામાં કંઈક એવું લાગ્યું હશે કે આ વ્યક્તિ આગળ ભણશે અને કંઈક કરી શકશે, એટલે એમને મને બીએડ કરવાની વાત કરી. એમ બધી જ પરિસ્થિતિઓ જોતા મેં વાત કરી માની ના કે તમે કરો આમ, એટલે એમને મને બીએડ કરાવ્યું અને ચાલુ સર્વિસમાં મને એમએડ કરાવ્યું. એટલે તમામ માટે હું એટલું જ કહીશ કે જે મારા ગુરુ સ્થાન છે કે એમનો ઋણ હું કઈ નહીં ભૂલી શકું, કે જેમને મારા જેવા વ્યક્તિને પથ્થરમાં પણ પૂર્યા છે. અને તમામ મેમ માટે એટલું કહીશ કે જેઓને કાચના ટુકડાઓમાં જો જો કોઈ પડ્યો હોય તો શોધવાનું જો ખરેખર કર્યું હોય ખૂબ સરસ. જયપ્રકાશભાઈ, આમાં આભાર માનવાનો જ નથી, આપણે બધા એક પરિવારના સભ્યો છીએ અને આ તમારો હક છે. આ કાર્યક્રમમાં તમે જોડાયા એનો અમને સવિશેષ આનંદ છે. મેમ વિશે જે વાત કરી કે કાચના ટુકડાની અંદર પણ હીરો પારખવાની એમની જે તાકાત છે, એમની શક્તિ જે છે, એ ખરેખર એક સાચા ઝવેરી છે. મારા 2006 થી અને 2004 થી ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સાથે જોડાયો
ત્યારથી જ મેમ સાથેના આદરણીય પંચોલી સર સાથેના એમના જે ઋણ આપણા ઉપર અંકિત થયેલા છે, મેં અગાઉ વાત કરી પ્રમાણે એક પથ્થરની લકીર જેવા છે ને, આપણે આ ભાવમાં તો ઉતારી શકવાની આપણી ક્ષમતા નથી. ખૂબ સરસ. હવે કાર્યક્રમને આગળ વધારતા આપણી કોલેજના પ્રાધ્યાપક શ્રી ડૉક્ટર મિનેશભાઈ પટેલને વિનંતી કરું કે ગુરુ પૂર્ણિમા નિમિત્તે એમનું ઉદબોધન પ્રસ્તુત કરે. ડૉક્ટર મિનેશભાઈ પટેલ. ઓકે, ગિરીશભાઈ અવાજ અને વિડિયો બરાબર છે? હા, આવી રહ્યો છે. મિનેશભાઈ રજૂ કરો. ઓકે, હા. સૌ પ્રથમ આદરણીય ડોક્ટર એસપી શર્મા મેડમ, તેમજ મારા સાથી અધ્યાપક મિત્રો, શૈક્ષણિક સ્ટાફ તેમજ તાલીમાર્થીઓને મારા નમસ્કાર. ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા સંદર્ભે કંઈક કહેવું હોય તો જે કંઈ પોતે અનુભવેલું હોય અને જે પણ તમારા અંતઃમાંથી જે પણ ઉદ્ભવે એ જ સાચું તત્વ છે, એ જ સાચું સત્ય છે. પણ પરમ ગુરુ ઓશો કહે છે કે જે સત્ય કહેવામાં આવે છે એ સત્ય રહેતું નથી. એટલું એ ચંચલિત છે. એટલે જેમ સત્યને ઓળખવાની અને સત્યને જે જાણવાની અને પરખવાની જે પણ વૃત્તિ હોય, જે પણ અનુકરણ હોય, એ સ્વના અંતઃસ્ફુરણમાંથી એ સ્ફુરણ થાય છે. મિત્રો, ગુરુનો અહેસાસ પણ કંઈક આવો જ છે. મારા જીવનમાં મેં કેટલાય પુસ્તકો એવા વાંચ્યા કે જેની અંદરથી મને એનો અનુભવ એવો મળ્યો છે. મિત્રો, જે રીતે આ પ્રકૃતિની અંદર પ્રકૃતિને સારું સ્વાસ્થ્ય મળે એ માટે પણ અમે ગઈકાલે વૃક્ષારોપણ કર્યું, અને એ વૃક્ષારોપણ કર્યું એ ખૂબ જ સફળ રહ્યું, અને એ વૃક્ષના ઉપરથી મને કંઈક બોલવાનું મન થાય છે કે એ વૃક્ષ જ્યારે ફલ ફૂલ થાય છે એમાંથી કૂપળો ફૂટે છે અને એક ઘટાદાર વૃક્ષ બને છે. આપણી સંસ્થા એ પણ એક વટ વૃક્ષ છે, એમાંથી પણ ઘણું બધું મેળવવાનું છે, ઘણું બધું સમજવાનું છે, ઘણું બધું લેવાનું છે. તો આવું જ એક પીપળાનું ઝાડ હતું, એમાંથી કેટલીક કૂપળો ફૂટતી હતી, અને એ પીપળાનું વૃક્ષ એટલું ઘટાદાર હતું કે એ કૂપળો જ્યારે ફૂટી હતી ત્યારે બીજા જે એના પાન હતા એ પીળા થઈ અને ખરવાની સિચ્યુએશન એ પોઝિશનમાં હતા, અને જ્યારે પેલી કૂપળો ફૂટતી હતી ત્યારે પેલા પીળા પાનને જોઈ અને મનોમન હસતી હતી કે હવે ના, આ થોડા દિવસના મહેમાન છે, એ ખરી જશે. પણ જ્યારે પીળાપાનને ખબર પડી કે આ લોકો મારી મશ્કરી કરે છે, તો પીળું પાન જે ખરતું હોય છે અને ખરતા ખરતા એ પણ કહેતું જાય છે કે મું જ વીતી તું જ વીત છે, બરાબર, અને એનો અહેસાસ એ કરાવતો જાય છે. એટલે ખરેખર એક દિવસ સૌના એવા આવવાના છે. પણ એ જે વૃક્ષનું પાન પડ્યું ખરતું ખરતું અને ત્યાં એક મહાત્મા, એક સંત બેઠેલા હતા, અને એ પ્રકૃતિનું, ખૂબ જ રમ્ય પ્રકૃતિનું એ આસ્વાદન કરી રહ્યા હતા, અને એ પાન આમ તેમ નીચે આવતા આવતા એમના ખોળામાં પડ્યું, અને એ પાન ઉચકીને આમ જોયું છે અને ત્યાં એક અસીમ
ગ્રંથ તાવોનું નિર્માણ થાય છે. મિત્રો, આ તાવો એ ચીન દેશના ધર્મગ્રંથ છે. જેમ આપણો ભારત દેશનો ધર્મગ્રંથ એ ગીતા છે તે પ્રમાણે, તો એ તાવોનું સ્ફુરણ થાય. હવે તાવોનું જે સ્ફુરણ કરનારા જે સંત હતા એ લાઉટ છે. એ લાઉટ છે એ જે ખરતું પાન હતું એમને પોતાના ગુરુ માન્યા. અને તમે વિચાર કરો કે આ સંસારમાં જે પણ પશુ પક્ષીઓ છે, જે પણ માનવ છે, એમને નહીં પણ એ પ્રકૃતિના એ પાનને એમણે ગુરુ માન્યા. અને એ ગુરુ માનવા પાછળનું કારણ શું? તો પ્રકૃતિમાં રહેલી અસીમ શક્તિ. અને એને તમે જાણો, એને તમે સમજો તો તમારા અંતઃમાંથી એક સ્ફુરણ થશે અને એ સ્ફુરણ તમારું જીવન બદલી નાખે. મિત્રો, એટલે આપણે એના પરથી એ જ શીખવાનું છે કે આપણામાં જે પણ આધ્યાત્મિકતા છે, જે પણ અસીમ તત્વો છે, એને બહાર લાવો. તમારામાં બધું પડેલું જ છે, શિક્ષણનું તત્વ, જ્ઞાનનું તત્વ. બસ એને માત્ર અંદર ટંટોલી અને એને ઉજાગર કરવાની જરૂર છે, એને સ્ફુરણ કરવાની જરૂર છે. એક સામાન્ય વાક્ય લઈએ આપણે કે આપણે સૌ કોઈ દરરોજ ગુડ મોર્નિંગ કહેતા હોઈએ છીએ. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. પણ મિત્રો, આ સુપ્રભાત એ ખરેખર એને સવાર એ એટલી સુંદર હોય છે કે એને સુંદર કહેવાની જરૂર જ નથી. મારા તાલીમાર્થીઓને હું ઘણી વખત કહેતો હોઉં છું કે મિત્રો, ગુડ મોર્નિંગ કહીએ તો શું આજ સુધી જે પણ સવાર થઈ એ ખરાબ હતી કે એને કહેવાની આપણે ગુડ લગાવવાની જરૂર પડી? એટલે મિત્રો, આપણો નજરિયો કેવો છે, આપણે કઈ દ્રષ્ટિથી એને જોઈએ છીએ, સારી કે ખરાબ, તો એ આપણામાં સમાયેલું જ છે. એટલે કોઈ પણ સવારને ગુડ કહેવાની જરૂર નથી, એ મોર્નિંગ ઓલવેઝ મોર્નિંગ હોય જ છે. એને સારી બનાવી, એને ખરાબ બનાવી, એનાથી દુઃખ પહોંચાડવું, એ બધા તત્વો આપણામાં છે. પણ આપણે એને કઈ રીતના જોઈ શકીએ? હું પણ નાના બાળકોનું ઘણીવાર અનુકરણ કરું છું. આજે સવારમાં મેં દીવાબત્તી કરી, મારા દીકરાએ ત્યાં બે હાથ જોડી અને પ્રાર્થના કરી, હે ભગવાન, મારા પપ્પા મમ્મીને સારું રાખજો, મારા દાદા દાદીને સારું રાખજો. તો શું એ પ્રાર્થના એક અસીમ તત્વનું સ્ફુરણ કરે છે? એમને કહેવું પડતું નથી, એ આપણા જ અનુકરણ પરથી શીખે છે. એટલે આવા સારા તત્વો એ આપણામાં અસીમ સ્વરૂપે પડેલા હોય છે. નાના બાળકોને કંઈ આપણે ભાષા શીખવું જવું પડતું નથી, એને બોલતા શીખવવું પડતું નથી,